આપનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સંધી ખાતે. આજે આપણે ડેલી કરંટ અફેર્સની અંદર ચર્ચા કરીશું 2 જુલાઈ 2019ના મોસ્ટ આઈએમપી કરંટ અફેર્સ, જે આપણી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે એમ છે. તો ચાલો ચર્ચાને આગળ વધારીએ ફ્રેન્ડ્સ. જીપીએસસીની પાછલી પરીક્ષાના જે પ્રશ્નો કવર કરીએ છીએ, આજે માત્ર હું એક જ ક્વેશ્ચન કવર કરી રહ્યો છું, કારણ કે થોડુંક વોકલ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે ફ્રેન્ડ્સ, બોલવામાં થોડી સમસ્યા ઉદ્ભવી રહી છે, એટલા માટે આજે આપણે માત્ર જીપીએસસીનો એક પ્રશ્ન કવર કરીશું. આંધ્રપ્રદેશમાં હાલમાં જ એક નવા રેલવે ઝોનના નિર્માણ કરવામાં આવ્યું છે, અને એને લગતા પ્રશ્નો અત્યાર સુધીની 2019ની જેટલી પણ પરીક્ષા લેવાય છે દરેકની અંદર આ પ્રશ્ન પૂછાઈ ચૂકેલો છે. તો યાદ રાખજો, આપણા દેશની અંદર નવું રેલવે ઝોન કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું છે? આંધ્રપ્રદેશની અંદર એનું મુખ્ય મથક છે વિશાખાપટ્ટનમ, અને વિશાખાપટ્ટનમને આપણે વાઇઝેગના નામે પણ ઓળખીએ છીએ. તો નવા ઝોનના નિર્માણથી ભારતમાં કુલ કેટલા રેલવે ઝોનની સંખ્યા હવે ખાલી જગ્યા થઈ ગઈ છે ફ્રેન્ડ્સ? રેલવે ઝોનની સંખ્યા ખાલી જગ્યા થઈ ગઈ છે. તો પોતાનો જવાબ કોમેન્ટ બોક્સમાં લખજો, અને આનો જવાબ આપણે વિડીયોના અંતમાં મેળવવાનો પ્રયાસ કરીશું. ઘણા બધા મિત્રોએ આને ગૂગલ પણ કર્યું છે, તો ઘણા મિત્રો આમાં કન્ફ્યુઝનમાં પણ છે, તો એન કન્ફ્યુઝન પણ આપણે દૂર કરવાનો પ્રયાસ કરીશું. ભારત મેરીટાઈમ એવોર્ડ 2019 જે ચોથું સંસ્કરણ હતું ફ્રેન્ડ્સ, આ એવોર્ડ પુરસ્કારની અંદર આપણા દેશના કયા પોર્ટને વર્ષના શ્રેષ્ઠ પોર્ટ કન્ટેનર પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો છે ફ્રેન્ડ્સ? એટલે કે વર્ષના શ્રેષ્ઠ પોર્ટ તરીકે પુરસ્કાર કોને આપવામાં આવ્યો છે? તો આ પુરસ્કાર પ્રાપ્ત થયો છે જવાહરલાલ નહેરુ પોર્ટ ટ્રસ્ટ, જેને આપણે JNPT તરીકે પણ ઓળખીએ છીએ, જે મુંબઈમાં આવેલું છે ફ્રેન્ડ્સ, અને વારંવાર આપણી પરીક્ષાઓમાં પૂછાતું હોય છે. તો કઈ જગ્યાએ આવેલું છે એવો પ્રશ્ન પૂછાય, તો જવાબ આવશે મુંબઈ ખાતે. હવે ફ્રેન્ડ્સ, વન નેશન, અત્યારે હાલ વન નેશન શબ્દ બહુ ચર્ચામાં છે. એક દેશ એક ચૂંટણી, વન નેશન વન કાર્ડ, હવે આવી ગયું છે વન નેશન વન રેશન કાર્ડ. એ આ એક પ્રકારની આ વન નેશન વન રેશન કાર્ડની યોજના 30 જૂન 2020 સુધીમાં લાગુ થશે એવી જાહેરાત કોના દ્વારા કરવામાં આવી છે? ખાદ્ય મંત્રી રામવિલાસ પાસવાનજી દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે ફ્રેન્ડ્સ. તો કેન્દ્ર સરકારે દેશની અંદર વન નેશન વન રેશન કાર્ડ વ્યવસ્થા લાગુ કરવા માટે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને 30 જૂન 2020 એટલે એક વર્ષનો સમય આપ્યો છે ફ્રેન્ડ્સ. તો ત્યાર પછી વાત કરીએ કે પાસવાનજીના જણાવ્યા અનુસાર આ નવી યોજનાથી એ સુનિશ્ચિત થઈ શકશે, જો કોઈ ગરીબ વ્યક્તિ એક સ્થળેથી બીજા સ્થળે જ્યારે રહેવા જાય છે તો તેને રેશન મેળવવામાં કોઈ તકલીફ ન પડે, એટલે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પણ જતું રહે તો પણ એને રાશન મેળવવામાં સમસ્યા ઉદ્ભવે નહીં. આ યોજનાનો મેઇન ઉદ્દેશ્ય પણ એ જ છે ફ્રેન્ડ્સ. તો આના માટે જે છે ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ ઓફ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ, એટલે કે જાહેર વિતરણ પ્રણાલીના સંકલિત પ્રબંધન અનુસાર અનેક રાજ્યોની અંદર હાલમાં સાર્વજનિક વિતરણ પ્રણાલીને આધારે જે લાભાર્થીઓ છે એમને કોઈ પણ જિલ્લામાંથી સસ્તું અનાજ ખરીદી શકે છે, આવી વ્યવસ્થા છે, અને આવી વ્યવસ્થા અત્યારે હાલ 10 રાજ્યોમાં ઉપલબ્ધ છે. આવનારા સમયની અંદર બધા જ રાજ્યોની અંદર આ સુવિધા ઉપલબ્ધ થઈ જશે, અને ખાસ કરીને કોઈ પણ એક રાજ્યનો વ્યક્તિ જ્યારે બીજા રાજ્યમાં જાય છે તો એને રાશન મેળવવામાં જે સમસ્યા ઉદ્ભવે છે એ સમસ્યાને ખતમ કરવા માટે કેન્દ્ર સરકાર જે છે એક પ્રકારનો ડેટા તૈયાર કરી રહી છે. અને બીજી વસ્તુ, આખા દેશની અંદર જ્યારે એક પ્રકારનો ડેટા તૈયાર થઈ જશે તો જે ભૂતિયા કાર્ડ કહીએ છીએ, ખોટા રેશન કાર્ડ કહીએ છીએ, એ ઓટોમેટિક કપાઈ જશે, જેનાથી સરકાર અને ઘણો બેનિફિટ થશે. પણ આ સાથે એક ઓનલાઈન ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ પણ વિકસાવવામાં આવશે, જેમાં દરેક કાર્ડ અને રેશન કાર્ડનો ડેટા તૈયાર હશે. આવનારા સમયની અંદર તમે જોઈ શકો છો કે રેશન કાર્ડ બી સ્માર્ટ કાર્ડની જેમ આવી જશે. તો ઓનલાઈન સિસ્ટમનો એક ફાયદો એ પણ થશે કે કોઈ પણ લાભાર્થી દેશના કોઈ પણ ખૂણામાં અને કોઈ પણ અનાજની દુકાન પરથી રેશનની દુકાન પર સબસિડીવાળું અનાજ લઈ શકે ફ્રેન્ડ્સ. આમ તો જોવા જઈએ તો ફ્રેન્ડ્સ આ બહુ સારી યોજના છે, પરંતુ એટલી કઠિન પણ છે. આખા દેશની અંદર ડેટાબેઝ તૈયાર કરવો અને ટાઈમલાઈન છે એક વર્ષની. હવે જોવાનું રહ્યું કે 30 જૂન 2020ના રોજ આ યોજના આખા દેશભરમાં લાગુ થઈ જાય છે કે નથી થતી, અને લાગુ થયા પછી પણ એકાદ બે વર્ષની અંદર જે સમસ્યા ઉદ્ભવશે શું એ સમસ્યાનું પહેલાંથી કોઈ ઉપાય કરવામાં આવશે સરકાર દ્વારા? કારણ કે દર વખતે આ પ્રકારની જ્યારે યોજનાઓ હોય છે
એની પાછળ પાછળ કેટલાક જે સમસ્યાઓ ઉદ્ભવતી હોય છે, એ સમસ્યાનું ઉદ્ભવ એનો ઇશ્યુ નથી ફ્રેન્ડ્સ, પણ જ્યારે સમસ્યા આવે છે ત્યાંનો ત્વરિત નિકાલ થાય એ જરૂરી હોય છે ફ્રેન્ડ્સ. હવે આ જ સંદર્ભમાં મેં પ્રશ્ન બનાવ્યો છે તમારા માટે. તો કેન્દ્ર સરકારે દેશમાં વન નેશન વન રેશન કાર્ડ યોજના લાગુ કરવા માટે કઈ ડેડલાઇન નક્કી કરવામાં આવી છે ફ્રેન્ડ્સ? તો આનો જવાબ તમારે વિડીયોને પોઝ કરીને પોતાનો જવાબ લખવાનો છે અને પછી જ મારો જવાબ તમારે જોવાનો છે ફ્રેન્ડ્સ. તો જવાબ આવશે 30 જૂન 2020. અહીંયા 2022ની જગ્યાએ આ ખોટું લખાઈ ગયું, 2022 સમજવાનું. શું સમજવાનું છે આપણે? 2022. તમિલ યોમેન અથવા તમિલ યોમેન, જેને આપણે સિરોચુરા થાઇસિસ, આ એક પતંગિયાની જાતિ છે ફ્રેન્ડ્સ. તો કયા રાજ્ય દ્વારા તમિલ યોમેનને રાજ્ય પતંગિયું જાહેર કરવામાં આવ્યું છે? તો આ જાહેર કરવામાં આવ્યું છે તમિલનાડુ રાજ્ય દ્વારા, જેનું તમિલનાડુ પાટનગર છે ચેન્નઈ ફ્રેન્ડ્સ. તમિલનાડુના મુખ્યમંત્રી કોણ છે? એડાપડી કે પલાનાસ્વામી. અને રાજ્યપાલ કોણ છે ફ્રેન્ડ્સ? તો બનવારીલાલ પુરોહિત છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો એનું પાટનગર અત્યારે હૈદરાબાદ, આવનારા સમયમાં અમરાવતી થશે. નવા મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીજી છે અને ESL નરસિંહન ત્યાંના રાજ્યપાલ છે. ઓડિશાની વાત કરીએ તો પ્રોફેસર ગણેશીલાલ ઓડિશાના રાજ્યપાલ છે. ઓડિશાનું પાટનગર, ભુવનેશ્વર. ઓડિશાનું મુખ્યમંત્રી કોણ છે? નવીન પટનાયક, જે 5મી વખત ચૂંટાઈને આવ્યા છે. અને કર્ણાટક, જે અત્યારે હાલ દરરોજ ન્યૂઝમાં હોય છે, HD કુમારસ્વામી મુખ્યમંત્રી છે. કર્ણાટકનું પાટનગર છે બેંગ્લોર અને ત્યાંના રાજ્યપાલ છે આપણા ગુજરાતના વજુભાઈ વાળાજી. તમિલનાડુના સંદર્ભમાં વાત કરીએ તો ગોઇન્ડી અથવા ગુંડી રાષ્ટ્રીય ઉદ્યાન જે છે એ કયા રાજ્યમાં આવેલું છે? તો તમિલનાડુની અંદર આવેલું છે. ગલ્ફ ઓફ મન્નાર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો એ આવેલું છે તમિલનાડુની અંદર. ઇન્દિરા ગાંધી અન્નામલાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તમિલનાડુની અંદર. મુદુમલાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તમિલનાડુની અંદર. અને મુકુર્થિ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો તમિલનાડુની અંદર. તો આ બધા રાષ્ટ્રીય ઉદ્યાનના નામ ખાસ યાદ રાખી લેજો, જે પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ થશે. હાલમાં જ બ્રિટન દ્વારા જારી કરવામાં આવેલ એક અહેવાલ, રિપોર્ટ કહી શકીએ ફ્રેન્ડ્સ, તો એમાં યુકે ભારત સંબંધોમાં જે 100 સૌથી પ્રભાવશાળી મહિલાઓનું એક યાદી જાહેર કરવામાં આવી. અને આ યાદીમાં કઈ ભારતીય મહિલાને સ્થાન મળ્યું છે ફ્રેન્ડ્સ? તો આ ભારતીય મહિલાનું નામ છે નિર્મલા સીતારામનજી. કોણ છે? હવે રાજનેતા, ખરેખર કઈ ભારતીય રાજનેતાનું નામ આવે તો એ વખતે યાદ રાખજો, નિર્મલા સીતારામનજી. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે એ 1 જુલાઈના રોજ ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય એસ્ટરોઇડ ડે ક્યારે ઉજવાય છે ફ્રેન્ડ્સ? તો આંતરરાષ્ટ્રીય એસ્ટરોઇડ ડે એ ઉજવાય છે ફ્રેન્ડ્સ 30 જૂનના રોજ. ક્યારે ઉજવાય છે? 30 જૂનના રોજ ફ્રેન્ડ્સ. દેશભરમાં કઈ તારીખે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડેની ઉજવણી કરવામાં આવે છે? તો આ ઉજવણી કરવામાં આવે છે 1 જુલાઈના રોજ. ક્યારે? 1 જુલાઈના રોજ. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી ફ્રેન્ડ્સ? તો યાદ રાખજો, ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયાની સ્થાપના 1 જુલાઈ 1949ના રોજ સંસદ દ્વારા બનાવેલ કાયદો ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ એક્ટ અંતર્ગત કરવામાં આવેલી છે. આનો સ્થાપના દિવસ 1 જુલાઈના રોજ આવે છે અને એટલા માટે જ આપણા દેશની અંદર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે ઉજવવામાં આવે છે 1 જુલાઈના રોજ. સંયુક્ત રાષ્ટ્રનો સંસદવાદનો પાર્લિયામેન્ટરિયનનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાય છે? તો સંયુક્ત રાષ્ટ્રનો સંસદવાદનો આંતરરાષ્ટ્રીય દિવસ જે છે 30 જૂનના રોજ ઉજવાય છે. 2018માં પહેલી વખતે ઉજવવામાં આવ્યો હતો. 50થી વધુ પહેલની મદદથી ઉચ્ચ શિક્ષણને સુચારું કરવા માટે માનવ સંસાધન વિકાસ મંત્રાલય શિક્ષણ મંત્રીના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી 5 વર્ષીય, યાદ રાખજો કેટલા વર્ષીય છે, 5 વર્ષીય વિઝન યોજનાનું નામ શું છે ફ્રેન્ડ્સ? તો એ યોજનાનું નામ જોજો, થોડું કન્ફ્યુઝ કરશે તમને. આઈ હોપ પહેલાં તમે ટ્રાય કરશો અને પછી આપણે આન્સર લખીશું. તો જવાબ આવશે ઇક્વિપ. કયું છે? ઇક્વિપ. ઇક્વિપનું પૂરેપૂરો સ્પેલિંગ ખાસ યાદ રાખી લેજો, એજ્યુકેશન ક્વોલિટી
અપગ્રેડેશન એન્ડ ઇન્ક્લુઝન પ્રોગ્રામ. યાદ રાખજો, એજ્યુકેશન ક્વોલિટી અપગ્રેડેશન એન્ડ ઇન્ક્લુઝન પ્રોગ્રામ. હવે વાત કરીએ ફ્રેન્ડ્સ કે આંધ્રપ્રદેશના નવા રેલવે ઝોનની રચનાના નિર્માણ પછી ઝોનોની સંખ્યા કેટલી થઈ ગઈ છે? તો જો આપણે ઇન્ડિયન રેલવેની ઓફિશિયલ સાઇટના આધારે આગળ વધીએ તો જવાબ આવશે 17, અને કદાચ તમને પ્રિલિમિનરી એક્ઝામની અંદર પણ જવાબ 17 આપેલો હશે. કેમ આપેલો છે? કારણ કે એની આપણી ઇન્ડિયન રેલવેની વેબસાઇટની અંદર અત્યાર સુધી 16 રેલવે ઝોન બતાવતો હતો અને હવે થઈ ગયા છે વત્તા 1, એટલે 17. એકચ્યુઅલીમાં એ કેમ કન્ફ્યુઝન છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલાં તો વાત કરીએ, જે નવો રેલવે ઝોન બનાવવામાં આવ્યો છે એને નામ શું આપવામાં આવ્યું છે? તો એને નામ આપવામાં આવ્યું છે સાઉથ કોસ્ટ રેલવે. ત્યાર પછી એનું મુખ્ય મથક વિશાખાપટ્ટનમ ખાતે, જેને આપણે વાયઝેક તરીકે પણ ઓળખીએ છીએ. તમે STIનું પેપર જોયું તો એની અંદર પણ પ્રશ્ન પૂછાયો હતો. અને કયા રાજ્યમાં બનાવવામાં આવ્યું છે? આંધ્રપ્રદેશની અંદર. આમાં કયા કયા વિભાગોનો સમાવેશ થાય છે? તો ગુંટકલ, ગુંટુર અને વિજયવાડાનો સમાવેશ થાય છે ફ્રેન્ડ્સ. હવે ફ્રેન્ડ્સ, તમને એવું થતું હશે કે સાહેબ એમને બોલી રહ્યા છે, તો એમને નથી બોલી રહ્યો ફ્રેન્ડ્સ. અત્યાર સુધી તમે જોઈ શકો છો આ રેલવેની વેબસાઇટ ઓરિજિનલ, તમે ગઈકાલના દિવસનું અપડેટ જોઈ શકો છો. એમાં તો 16 રેલવે ઝોન બતાવી રહ્યો છે. જેમ કે આપણે વાત કરીશું અહીંયા અલ્હાબાદની વાત કરીએ ફ્રેન્ડ્સ, આપણે જબલપુરની વાત કરીએ, ત્યાર પછી વાત કરીએ નોર્થ સેન્ટ્રલ રેલવે અલ્હાબાદ ખાતે ફ્રેન્ડ્સ, ત્યાર પછી સેન્ટ્રલ રેલવે મુંબઈ ખાતે. તો આ બધા જે છે એ ઝોન છે અને એના મુખ્ય મથક છે. પણ મહત્વનું શું છે, કેમ કન્ફ્યુઝન છે? જે પણ વેબસાઇટ એને છાપી રહ્યા છે એનું કારણ એ છે કે જે કોલકાતા મેટ્રો છે એને પણ રેલવે ઝોન ગણવામાં આવી રહ્યું છે, પરંતુ ઇન્ડિયન રેલવેની ઓફિશિયલ સાઇટ પર કોલકાતા મેટ્રોને એક્ઝેક્ટલી એડમિનિસ્ટ્રેટિવના એરિયાની અંદર, યાદ રાખજો રેલવે ઝોનના જે એરિયા છે એ એરિયાની અંદર એડમિનિસ્ટ્રેશનની અંદર એને રેલવે ઝોનનો હજી સુધી દરજ્જો આપવામાં આવ્યો નથી. આમ તો આપી દેવામાં આવ્યો છે, આમ નથી આપી દેવામાં. તો યાદ રાખજો અહીંયા જો જવાબ 17 તમારો ફાઇનલ થશે એનું કારણ એ છે કે કોલકાતા મેટ્રો જે છે એ આ રેલવે ઝોનની અંદર ગણતરી કરવામાં આવી નથી. અને જો 18 ગણતરી કરવામાં આવશે તો એનો મતલબ છે કે તમારો જવાબ 1 માર્ક્સ તમને મળી જશે, જો ક્વેશ્ચન કેન્સલ થશે તો. પરંતુ 100% ક્વેશ્ચન કેન્સલ નહીં થાય, એનું કારણ છે કે ઇન્ડિયન રેલવેની ઓફિશિયલ સાઇટ 16 કે છે વત્તા 1, એટલે 17 જ જવાબ આવશે ફ્રેન્ડ્સ. કોલકાતા મેટ્રોને વિવાદ ઘણા બધા છે, એને મેટ્રો ઝોન ઝોન તરીકે ગણવું કે ન ગણવું એ વગેરે પ્રકારના જે વિવિધ વિવાદો ચાલી રહ્યા છે એનો ચુકાદો પણ લાંબા સમય સુધી આવે એવું દેખાતું નથી ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આ હતા આજના દિવસના મોસ્ટ IMP કરંટ અફેર્સ. આશા રાખું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, વધુમાં વધુ લાઇક કરજો. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો એન્ડ હેવ